બા કહું, માં કહું કે માવડી, તારા નામ છે અનેક, પણ બધી ભાષામાં ભેગું કરીને કહું ને તોય ઓછો પડે એટલો તારો સ્નેહ. એને દુનિયા કેમ હાલે ને એ ખબર નહોતી, પણ એને આપણે કેમ કરી હાલશું ને એ ખબર હતી. તઈ હું ને તમે આ ધરતી પર પહેલી વાર ઊભા થયા સાહેબ. માના ટેકા વિના તો મોટામાં મોટો માણસે ભાંગી પડે. યાદ રાખજો કે તમને ને મને આ દુનિયામાં પહેલો ટેકો આપનાર આપણી માં હતી. આપણે કદાચ ઈ છેલ્લી પેઢી છીએ જેની પાસે આ સાવ ભોળી માં છે. આવતી પેઢીને આ સહજ, આ સરળ, આ હેત વરસાવનારી માં કદાચ નસીબ નહીં થાય, કારણ કે હવે તો સ્માર્ટ મમ્મીઓનો જમાનો આવી ગયો છે અને આ ભોળ પણ આ નિખાલસતા ગાયબ થતી જાય છે. તમને ને મને બારખડી શીખાવનાર બા રખડી ના પડે ને તો સમજજો કે આપણે ભણેલા. જેનો ખોડો ખૂંદીને આપણે ઊભા થયા, જેની કાખમાં રમીને આપણે મોટા થયા, એ માવડીનો સાથ કોઈ દી ના છૂટે ને તો સમજજો કે આ ભાવ તરી ગયા.